પ્રકરણ 3 માં જે સ્વાધ્યાયમાં જ આપણે ચાવી વિશે જાણીએ છીએ. એમાં પ્રશ્ન 1 માં કઈક ચાવી પૂછી છે ને આખો કોઠો પૂછો છે. પણ કોઠો ક્યારે આવડે આપણને? એ કોષ્ટક ત્યારે આવડે કે આપણને બધી ચાવી મોઢે હોય તો. હા ના કરવાનું છે પણ ક્યારે હા ના થાય તમને એની ખબર હોય તો હા ના આવડે ને. કે 8 ની ચાવી માટેનો નિયમ શું આપેલો છે? તો કે નિયમ એવો છે કે જે સંખ્યા તમને આપી છે એ સંખ્યાના છેલ્લા 3 અંકો. હવે સંખ્યાના છેલ્લા 3 અંકો એટલે આપણને ખબર પડી જવી પડે કે એકમ દશક ને 100 થાય. સમજાય છે? સંખ્યાના 3 અંકો એટલે છેલ્લેથી 3 અંકો એકમ દશક અને 100. અહીંયા મેં લખ્યું છે 100 દશક અને એકમ. આવું કેમ લખ્યું? કેમ કે સંખ્યા આપણે પાછળથી વાંચીએ એકમ દશક 100 કે આગળથી વાંચીએ? આમ વાંચીએ એકમ દશક 100 એમ કરશું? કેમ કરશું? એકમ દશક 100. રેડી? પછી જે કઈ અંકની સંખ્યા હોય પણ આપણે એકમ દશક અને 100 ને ધ્યાનમાં લેવાના છે. તો 3 અંકની સંખ્યા એકમ દશક અને 100 જે છે એના વડે જો બનતી સંખ્યા જે બને, જેમ કે આપણે અહીં ઉદાહરણમાં બે સંખ્યા આપી છે એકમ દશક અને 100, એના દ્વારા સંખ્યા કઈ બની? 856. એકમ દશક અને 100 વડે બનતી સંખ્યા કઈ છે? 586. બરાબર? તો આ 586 અને 856 આ બે સંખ્યાઓ છે. છેલ્લા 3 અંકો આપણે ભેગા કર્યા. હવે એ છેલ્લા 3 અંકો વાળી જે સંખ્યા છે એને જો તમે 8 વડે ભાગી શકો તો આપેલી આખી સંખ્યાને તમે 8 વડે નિશેષ ભાગી શકો છો. અને ચાવી માટે અનિવાર્ય છે કે નિશેષ ભાગવા પડે. શેષ વધે એવું ચાલે નહીં. આમાં તે ભાગાકાર, નિશેષ ભાગાકાર કોને કહેવાય? કે જે ભાગાકારમાં તમને એક પણ શેષ ન વધે ને એને નિશેષ ભાગાકાર કહેવાય. બાકી તો જેને શેષ વધે એને શેષ વાળો ભાગાકાર કહેવાય ને. પણ આપણે ભાગાકારમાં નિશેષ ભાગાકાર લેવાનો છે કેમ કે આપણે વિભાજ્યની ચાવી શીખીએ છીએ એટલે એમાં નિશેષ ભાગાકારની જરૂર પડે. તો બનતી સંખ્યા છે 856. આ 856 ને ભાગો જોઈ તો કે 856 ને આપણે કેટલા વડે ભાગવાના છે? તો કે 8 વડે ભાગવાના છે. ભાગાકાર થાય 8 એકા 5. નીચે ઉતારો છો તો ભાગ નથી ચાલતો એટલે ભાગમાં શૂન્ય પડે ને પછી 6 નીચે ઉતરે. ડાયરેક્ટ ભાગ ન ચાલતો હોય ને 6 ને તમે નીચે ના લઈ શકો. સાથે સાથે ભાગાકાર શીખતા જઈએ. બરાબર? 8 સત્તુ શેષ વધી ના વધી એટલે એને શું કહેવાય? નિશેષ. અને નિશેષ ભાગાકાર કહેવાય. અને ભાગફળ આપણને મળ્યું 107. ભાગફળ. રેડી? તો આને જો તમે 3 સંખ્યાને નિશેષ ભાગી શક્યા એટલે આખી સંખ્યા 2856 ને તમે નિશેષ ભાગી શકો છો. કેટલા વડે? 8 વડે નિશેષ ભાગી શકાય. અને એ ભાગાકાર કરવાની જરૂર ન પડે. છેલ્લા 3 અંકોનો ભાગાકાર નિશેષ મળે એટલે એ સંખ્યાનો ભાગાકાર ઓટોમેટિક આપણને કેવો મળવાનો છે? નિશેષ જ મળવાનો છે. એટલે એ ભાગાકાર નહીં કરવાનો. આ 3 સંખ્યાને તમે ભાગી શક્યા 8 વડે એટલે આખા સંખ્યાને તમે 8 વડે નિશેષ ભાગી શકો છો. એક ઉદાહરણ એવું મેં લીધું છે, એકમાં નિશેષ ભાગાકાર મળે છે, એકમાં નિશેષ ભાગાકાર નહીં મળે. 586 ને તમે 8 વડે ભાગો જોઈ. 8 સત્તુ 2 વધ્યા 6 નીચે ઉતારશો. અહીંયા 2 વધ્યા છે એટલે મૂક્યા છે 6 ને નીચે ઉતાર્યા. અહીંયા તો 0 વધ્યો તો 5 ને ઉતાર્યા છતાંય ભાગ નો આવેલો પછી 6 ને ઉતારે એટલે ભાગમાં શૂન્ય પડી. એ તમારે યાદ રાખવાનું. સમજાય છે? હવે અહીંયા 8 તેરી 24 વધી શેષ 2. શેષ વધે એવું ચાલે નહીં. ટૂંકમાં છેલ્લા 3 અંકોને તમે 8 વડે નિશેષ ભાગી શકો એટલે આપેલી સંખ્યાના 8 વડે નિશેષ ભાગી શકાય છે. આ છે 8 ની ચાવી. સમજાય કે ન સમજાય? આવડે કે ના આવડે?